હાટું થઈ બસલાને મોટા કરવા હાટું થઈ પોતાના પૌણાના પેટ ભરવા હાટું થઈ દે મૂકીને બધે વહી જાય અને બધેલી ઘડીએ પારકી ભોમ હોય જ્યાં વાલો કોઈ ન હોય અને અહીંયા કોઈક દુબરા જોઈએ એકલ જોઈએ અને કોઈક હેરું માને ને ભાઈ એવા સમયની મારી પાસે દુઃખ પડે આમાં પૈડાઈ છે ઘણા માથે પૈડાઈ છે કેને કેવું અહીંયા ન હોય ભાઈ ન હોય હગા ન હોય કાકા કાકા કોઈ ન હોય પણ તયે મારી વસ્તી જગત માયા મેલે નું રૂપા એકલની દેવી મારી વસ્તીને છોકરીઓ શેકી નો રેવા મારી નાક પણ આ તો સાકરી હોય તો નહીં સારા મળે સાકરી વગરની દેવી ન મળે દેવી હાટું ફેન તો કઈની બારવી પડે કારણ કે મેં કીધું ને ભાઈ બેઓને વાંધો નહીં ભાઈ ખૂબ પુણ્ય નકરું હતું ભૂલાવા હાથ નથી જતો કાંઈક બે સમજ સાંભળવા દેવાય અને એમાં એને મોજ આવી જાય ઓલા દરિયામાંથી હિલોરો આવી જાય અને ખમ્મા કહી દઈએ તો આપણા ભાઈ બાકી તો એની ખમા હોય એની દયા હોય તો જ આવા સમયની મારી પાસે આવું થાય આ સમય કયો આલી ગયો છે સૌને ખબર છે આ દેવીની દયા હોય ને અહીંયા આટલી મેદની ભેગી થાય નકર નથી થવાતું ભાઈ ગામમાં જઈને તો જોઈ છે પણ આ પ્રતાપવાળા બાપ વસરામની દેવીનો છે આજે કંડિયાની નાગણી છે ને એનેથી પીએ છે તમારેથી કોઈ નથી પીતા ઘણી પેલા કીધું એમ કે ચંદ્ર વિનાની વનરાયું સુની લાગે ભાઈ અત્યારે દેવીની દયાથી લોકો હવે રહેવું છે અડધી કલાક થોડું ખાસું કેતો જાવ આગળ વસ્તી ઓછી હતા માણા ઓછા હતા 5 જણા હતા પણ દેવીના ઝાડવા હતા અને અત્યારે દેવીની દયા થઈ ગઈ ને ધારા લાવર વિદ્યાના પોઝિશન જોવો તો વીણો વસ્તી એકના અનેક બનાવી દીધા ગણતરીયા નથી ગણાય નથી પણ સમય છે ને વનરાયની મારી પાછી ઓછા થવા મળે મારી ગમે તમે જોઈજો વનરાયમાં સમય ઓછા જોવા મળે કારણ જેવી વાતો છે અમારા માઢુડા બેઠા છે એટલે કહું છું વાતનો વિચાર કરો એનો મર્મ કરો તો વાત સમજાય એક સદરે ઉઈ ગુવલની માય પછી ખીલી ઉઠી સારી વગર
વનરાય છે ને ખીલી જાય દાંત કાઢવામાં એક સંજને ઉજવું વનની માય ખીલી ઉઠી સારી વનરાય શું કહે કોક પૂર્વ જન્મ લાય મારા પુણ્ય સપૂત પાઈ મારા કળની વાહિતા આનંદની માલિકા આવી જાય શું કામ કે સંદનનું ઝાડ હોય ને એમાં સુગંધ હોય એમાં વાસના હોય અને એની સુગંધે પંખીડા એ ઝાડવા માથે વિહામો લે આ પંખીડા આ સંદનની હોયરમ જોઈએ લાગે છે પંખીડા કિલો કરતા હોય ને વનના ઝાડવા હોય ને આનંદ આવે વનરાય સદનનો પાર મળે કે કોક અમારા પૂર્વ જન્મના પુણ્ય આવો સપૂત તમારા કર્મમાં હોય પણ કવિએ પાછો વળતો જવાબ દીધો એક વાહ ઉઈગો વનની માય પછી રોવા લાગી સારી વનરા સમજાય છે બોલો એક વાસ ઉઈગો વનની માય પછી રોવા લાગી સારી વનરા સદર ઉઈગો તો ને વનરાય દાંત કાઢતી હતી ઈની વનરાય વાહનો કોટો ફૂટ્યો ને એટલે રોવા માંડી તું પૂર્વ જન્મ ના હસી અમારા પાપ યાવો કપૂત પાક્યો અમારા કળમાં સંદર ઉગે એટલે વનરાય દાંત કાઢે ને વાહ ઉગે એટલે વનરાય રોવા માંડે શું કામ વાહ હોય ને વધતા વાર નો લાગે કાતરી કહી છે હવે ઈ વનરાયની માલિકા વાહનો ઝાડ થાય ધીરે ધીરે એકમાંથી બે બેમાંથી ત્રણ એને ફેલાતા વાર નો લાગે હવે વી કાતરિયારો વાહ થઈ ગયો હોય અને આગળ આવા ડોહલિયા હોય એને ખબર હોય આ બાકસ દીવાહરી આગળ નથી અને વાહની જે કાતરી હોય ને કાતરી એની માલિકા કપૂર હોય જે આ કપૂર થાય ને એમાં હવે વી કાતરીઓ વાહ થઈ જાય અને શૈતલ વૈશાખના તડકા તપી જાય અને ઓતર દખણના વાહ વાવા માંડે પછી વાહડે વાહડા હોય ને હામા ગહાય વાહડે વાહડા હામા ગહાય એટલે એમાંથી અગ્નિ પ્રગટ થાય અને ઈ અગ્નિથી આખું વન ને બરી ખાક થાય આ હાટું વનરાય રોવે મરી નાય યાદ આવી મારી પાસે સંદનનું ઝાડ સંદનના ઝાડવે કાયમ પંખીડા બેહે આનંદ કરે કિલોલ કરે કારણ કે મિત્રો આપણો વિહામો છે જગતમાં ક્યાંય થાક ન ઉતરે ને અહીંયા આવીને આહુડું પાડો ને આપણો ખાક ઉતરી જાય વનની મારી પાસે સંદનના ઝાડવે કાયમ પંખીડા આનંદ કરે કિલોલ કરે ગુણગાન ગાતા હોય લંગડા કરતા હોય મારી નાય બાજુમાં એક ખાખરાનું ઝાડ ઉભું ખાખરો
હોય પેલો ખાખરો. આગળ હતી આવી વાર્તાઓ હતી, આ હતી સમજણની વાતો. યુટ્યુબમાં પણ મારી સંદર ખાખરાની વાર્તા છે કરેલી. આવી વાતો થતી હોય અમુકના મગજમાં બે કઈ સમજાય. હવે બાજુમાં ખાખરાનો ઝાડ, ખાખરો કાયમ જોવે કે મારું ભોગવ્યું. આ સનરના ઝાડ જે હૃદય ખંખીડા બેહે છે, આનંદ કરે છે, કિલોલ કરે છે. મારા ઝાડ ઉપર મારા ઉપર કોઈ બેહતું નથી. મારી પાસે આવી કોઈ આનંદ નથી. કઈ થઈ અમુક પેઢી પાસે જાય, ખેદ કરે ને પેઢી ઉપડી જાય. હો ભાઈ, આ તો દો ધારી તલવાર છે. આની ગતિ ગતિમાં આવો ને એની માથે મીઠી મેલ હોય તો રાજા બનાવે. પણ જો એનો કેળો સૂકી જાય ને ભાઈ, હાથમાં વાટકો લઈને ભીખ માંગવાનો વારો વારો થાય. મારા નજરના દાખલા છે. સમય આવે ને તેથી આ સંદર્ભની વાત, સમય આવવા તેથી સંદર્ભને ખબર પડશે કે ખાખરો એટલે શું છે. માણસ માધરભાઈ સમય તો આવે હો, સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન. અર્જુન ને કાબે લૂટિયા ઓહી ધનુષ ઓહી બા. બહેનું એવું વનરાજની મારી પાસે એકદી ઇન્દર કઠિયારો લાકડા કાપવા આવ્યો. ઇન્દર કઠિયારો હાથની મારી પાસે નવી નવી કવાડી લીધેલી. વિચાર કર્યો મનની મારી પાસે જઈને લાકડા કાપી જવું. આમ વાહ આ સમજણ કહેવાય. તાર તૂટી જાય, લાઈટ થઈ જાય. અમે આવ્યો છું, હજી લગીમાં મારો તાર નથી બંધાણો. ભલા માણા નગર માણાની આઈકોની માલિકાથી આહુડા ન ઉકાય તઈએ પ્રોગ્રામ કર્યો. તાર લાગી જાય કે ફોર થઈ જાય. ગાવા વાળો કોઈ નબળો હોતો જ નથી, બધા સારું ગાય છે. પણ એને કેવું ગૌડાવવું તમારા હાથમાં વાત છે, તમારા હાથની વાત છે. આમાં સાંભળવા વાળા એવા હોય, શ્રોતા એવા હોય ને, ગાવા વાળો તો ખીલે. ગાવા વાળો નશું છોડતો હોય ને આપણે માવામાં હરતા હોય, બીજી વાતો કરતા હોય.
સાંભળું છું ને મુનિયન છું ને એટલે ગાય છે ભાઈ અમને એમ થાય ભાઈ અમારું જે પીડી સાંભળામાં જાય એટલે નથી ઠોરાતું ઇધર કઠિયા વનની માલિકા આવ્યો લાકડા કાપવા ધીરે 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 વનની માલિકા આવ્યો આવે છે મુનાભાઈ નજર કરી હોવા આજ મોકો છે કેદુનો રાહ જોઈને બેઠો તો ને આજ મોકો આવ્યો છે ધીરે ધીરે ઇધર કઠિયારો ધીરે ધીરે હટી નાઈનો આવે છે ઓલો ખાખરો હતો ને એને વાસા પૂરી ખાખરાને વાસા પૂરી બોલાયો રે કઠિયારા વનની માલિકા શું કરવા બાબા બીજો કઈ ધંધો છે નહીં લાકડા કાપવા હટકો આવ્યો છે બારી બે બારી લાકડા કાપી ગામની માલિકા બેસી પાલી બે પાલી લોટ લઈ છોકરાઓના પેટ ભરું છું અરે ભલા માણસ આમ કઈ ભારે એમ લાકડા કાપી કઈ મેળ ન પડે તને એક રસ્તો બતાવું એક ઉપાય બતાવું તને તારી હાથ પેઢી એમ કરી જાય તારે કોઈ લાકડા શું કોઈ કાઈ કામ નહીં કરવું પડે હે તને એક એવો ઉપાય દઉં એવું કામ બતાવું કે એક ફેર કરી નાખે આખી જિંદગી તારી હાથ પેઢી લગી ખા તોય ન ફૂટે આટલું ધન તને મળે બોલો કઠિયારું કે બાપા એવું કાંઈક હોય તો બતાવો ને હું તો હવે ઉંમર થઈ ગઈ છે કામ થતું નથી પછી ઓલો ખાખરો કે કાંઈ આપજો સામે જે ઓલું ઝાડ દેખાય છે ને ઝાડ રહ્યું ને એની ખાલી એક જ બે ડાયર કાપી અને રાજની મારી પાસે આવીશ ને તારી પેઢી કરી જાય એ ઝાડની સદરનું છે એની બહુ કિંમત આવે એને કાપી અને રાજની માલિકા દિયા તારી હાથ પેઢી ખાને ને તોય નહીં ખૂટે એટલે તો આ તઈએ દુવો કીધો સદરની કે છે એક કટકી ભલી બીજા લાકડા ના હોય ભારા આવા જાણ માણસ ને એક ઘડી ભલી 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 થોડો વાંધો છે આમ આપણે દિલ્હી ઇલેક્શન માટે બહુ સમજવા જેવું આવશે આપણે જે વાર્તા જ આપણે કરી લીધી છે તો બાબા આજ ગવાડી નવી નવી ગેમ છો ને આમાં હાથો નથી હાથા મહિનાની તો કેમ કરી ના જાણો મુંજા શું સામે ઉભોમાં જે ડાયરેક્ટ આપી લે એનો હાથો કરી લે મરી નાય પોતાના હોય એ હાથા ભલે જીવન રાયું કપાય મરી નાય પોતાના હોય એ પાયકા બને વાલા હોય એ મેરી બને જીવન રાયું Marina લીલા બગીચા હોય ફૂકા ઢમ થઈ જાય પોતાના હોય મારી નાય કારણ કે વાતો
ફરવા કહીએ વાતોમાંથી વાતો યાદ આવે એક દી બજારમાં એક ફોનાની કટકી અને એક લોખંડની કટકી બે ભેગી થઈ ગઈ ઓલી વાર્તાઓ તો કાંઈ